પ્રેમનો મેડિક્લેમ લઈને તમારું નામ અમે નિહાલ થઈ ગયા, દીધા મટી તમામ અમે નિહાલ થઈ ગયા, શોધીને એક મુકામ અમે નિહાલ થઈ ગયા, છોડીને દોડધામ અમે નિહાલ થઈ ગયા, ડાપણને રામ રામ અમે નિહાલ થઈ ગયા, દીવાનગી સલામ અમે નિહાલ થઈ ગયા, યુગ યુગની આ તરસનો હવે અંત આવશે, તેવો ધરે છે જામ અમે નિહાલ થઈ ગયા, છેવટના બંધનોથી મુક્તિ મળી ગઈ, ના કોઈ નામઠામ અમે નિહાલ થઈ ગયા, છે ઓર સાદગીમાં હવે ઠાઠ આપણું, ત્યાગીને સૌ દમામ અમે નિહાલ થઈ ગયા, સોંપી હવે તો દિલની મમતા એમને અદમ, માગી લીધો વિરામ અમે નિહાલ થઈ ગયા. નામ વ્યક્તિનું હોય કે ઈશ્વરનું, આપણા એકાંતમાં ગુંજે ત્યારે આનંદનો અબિલ ગુલાલ ઉડવો જોઈએ. ગમતી વ્યક્તિના નામમાં એવું કશું છે જે જીવવાની જડીબુટી છે, શ્વાસનો વિશ્વાસ છે, આત્માની ટેકન લાકડી છે, પ્રેમનો મેડિક્લેમ છે. જીવનમાં એક નામ તો એવું હોવું જ જોઈએ જેને જ્યારે ઉચ્ચારી ત્યારે નિહાલ થઈ ગયાની અનુભૂતિ થાય. એ નામ શોધવા માટે મહેનત નથી કરવાની હોતી, માયલામાં ઉતરવાનું હોય છે અને પછી નામ સ્વયં મુકામ બની જાય છે. વ્યસ્તતાની વચ્ચે મસ્તતાને મજા પડે છે, દોડધામ અટકી જાય છે, ડાપણને સગપણ ફૂટે છે, દીવાનગીનો આભાર માનવાનું મન થાય છે. યુગ યુગની તરસને આજે छिपाવવાની ઘડી આવી ગઈ છે, કારણ કે ગમતી વ્યક્તિ સામેથી જામ ભરીને આવે છે. ગમતા નામનો મહિમા ખૂબ છે. ગમતા નામવાળી વ્યક્તિ સાથે કે પાસે ન હોય તે શક્ય છે, પણ આપણી નજીક હોય તેનો આનંદ જુદો હોય છે. નામ શબ્દનો અક્ષર ફેર કરીએ તો મના થાય છે. જે નામમાં આરૂઢ છે તે કોઈની મનાથી ડરતો કે ટેવાતો નથી. એ તો બંધનોથી મુક્ત અને પોતાનાથી સંયુક્ત છે. નામ એટલે ગમતી વ્યક્તિનું નામ. આકાર અને નિરાકાર વચ્ચેનો મેન્થ લેન્ડ, જેની ઉપર બે દેશમાંથી કોઈનો પણ અધિકાર નથી હોતો એવી જગ્યા. નામ લે છે શરીર અને જેનું નામ જીભ ઉપર છે એનું શરીર, બંને એકબીજાના અબાધિત અને ઓતપ્રોત છે. સાદગી હવે સામેથી મળે છે, દમામ ત્યાગીને ફરે છે, દિલની સૌ માલ મિલકત સોંપીને એનું નામ લઈને વિરામ કરીને નિહાલ થવાના દિવસો છે. નિહાલ થવા માટે નામ રસનો મહિમા કવિએ ગાયો છે. નામ એટલે એવું નામ જે પ્રેમના કામમાં આવે માટે નથી લેવાતું. ભવની છુપાયેલી ઓળખને ત્રાદશ્ય જીવંત કરવા માટે સહજ ભાવે જીવને ભાવે છે તે નામ છે. એનાથી નિહાલ થવાની મજાના અદકેરા આનંદની આ ગઝલ છે. જીવનના આકારની આ કવિતા નામને અને પ્રેમને એકબીજામાં ઓતપ્રોત કરીને એકમેકને નિહાલ કરે છે. સૂફી કવિના રૂમીના શબ્દો યાદ આવે છે. એક દિવસ હું તને એટલું બધું ચાહીશ કે તું મારી જિંદગી બની જશે. આપણે જિંદગીમાં છીએ પણ કોઈની જિંદગી બની જઈએ એની રાહ જોઈએ છીએ. જેવા છીએ તેવા અપનાવી લેવાની ક્ષણ પ્રેમનું સગપણ છે અને પ્રેમીનું નામ આપણા જીવતરનું અવતરણ બને છે. આમ ટકારવી ગઝલના દમવાળા ઝણકારવી છે. બોલીએ સદગુરુ મહારાજ.